હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું 2 ચમચી તેલમાં ફરાળી પેટીસ. પેટીસનું ઉપરનું લેયર અને સ્ટફિંગ એકદમ સરસ ટેસ્ટી બનાવીશું. આ પેટીસ ફરાળી હોવાથી ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. તો જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને ક્લિક કરજો. સૌપ્રથમ ફરાળી ચટણી આપણે બનાવી લઈશું. તો 1 કપ ફ્રેશ દાણા ડાળી સહિત લીધા છે. તેમાં 1/4 કપ શેકેલા સિંગદાણા એડ કરવાના. 10થી 12 મીઠા લીમડાના પાન એડ કરીશું. 4-5 લીલા નારિયેળના ટુકડા એડ કરવાના. 2 લીલા મરચાં સમારીને એડ કરીશું. આદુના નાના ટુકડા 3-4 એડ કરવાના. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. 1 લીંબુનો રસ અથવા તો તમે 4-5 ચમચી દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. અને 1 ચમચી ખાંડ એડ કરીને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી લેવાનું. હવે ઢાંકણ બંધ કરીને ચટણીને સ્મૂથ પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે ચટણી સરસ પીસાઈ ગઈ છે. તો એને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે આપણી ફરાળી ચટણી તો બની ગઈ છે. તો ચાલો હવે ફરાળી પેટીસ બનાવી લઈશું. તો ફરાળી પેટીસ બનાવવા મીડિયમ સાઇઝના 6 બટાકા લીધા છે. પેટીસ બનાવવા બટાકાને 2 કલાક પહેલાં જ બાફી લેવાના. બટાકા ગરમ હશે ત્યારે જ તેની છાલ ઉતારી લેવાની, જેથી આસાનીથી છાલ ઉતરી જશે. અથવા તો બટાકાને મેશ કરીને પણ ઠંડા કરી શકાય. હવે બટાકાને છીણીની મદદથી છીણી લેવાના, જેથી આપણી પેટીસ વાળવામાં આસાનીથી રહે છે. તો આ રીતે બધા જ બટાકાને આપણે છીણી લેવાનો. હવે એક નાની વાડકી ભરીને બટાકાનું છીણ લેવાનું, જેનો ઉપયોગ આપણે સ્ટફિંગ બનાવવામાં કરીશું. તો આશરે 2 બટાકાનું છીણ છે. હવે બાકીના બટાકામાં આરા લોટ એડ કરવાનો. 1 કપ આરા લોટ લીધો છે, તેને થોડો થોડો કરીને જરૂર પડે તેમ એડ કરવાનો. સ્વાદ પ્રમાણે સિંધો મીઠું એડ કરવાનું અને મિક્સ કરીને લોટ બાંધી લેવાનો. તો બટાકા ગરમ હશે તો વધારે આરા લોટની જરૂર પડશે, તેથી જ આપણે બટાકા ઠંડા કરીને લેવાના. તો મેં અહીં 1 કપ આરા લોટનો ઉપયોગ કર્યો છે. વધારે કે ઓછો જરૂરિયાત પ્રમાણે લોટ એડ કરી શકાય. તો તમે જોઈ શકો છો કે પૂરા 1 કપની જરૂર પડી છે. તો આ લોટ થોડોક સ્ટીકી હોય છે. તો આ રીતનો લોટ ભેગો થઈ જાય એટલે તેમાં આપણે 1 ચમચી તેલ એડ કરીને તેને સરખો કરી લેવાનો. તો આ લોટને બાંધ્યા પછી બહુ સમય રાખવાનો નથી, નહીં તો ઢીલો થઈ જશે. તો આ રીતે પેટીસ તમે જરૂરથી બનાવજો. બહુ સરસ બને છે અને એકદમ સરળ છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ સ્મૂથ થઈ ગયું છે. તો હવે તેનું સ્ટફિંગ બનાવવા 1 વાડકી ભરીને આપણે જે બટાકાનું છીણ લીધું હતું ને, તે જ વાડકી ભરીને સિંગદાણાનો ભૂક્કો એડ કરવાનો. અને તે જ વાડકી ભરીને કોપરાનું છીણ એડ કરીશું. એટલે કે બટાકા, સિંગદાણાનો ભૂક્કો અને કોપરાનું છીણ આપણે સરખે ભાગે લીધું છે. હવે તેમાં 2 ચમચી મરચાંની પેસ્ટ અને 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની. અને કાજુના ટુકડા મેં આ રીતે કરી લીધા છે. તો 2 ચમચી કાજુના ટુકડા લઈશું અને 2 ચમચી દ્રાક્ષ લેવાની. તમે દાડમના દાણાનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે સિંધો મીઠું એડ કરવાનું. 2 ચમચી દળેલી ખાંડ એડ કરીશું. 1 લીંબુનો રસ એડ કરવાનો. અને ફ્રેશ સમારેલા લીલા દાણા અડધો કપ જેવા એડ કરવાથી દાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ સ્ટફિંગમાં ગળપણ, ખટાશ અને તીખાશ થોડું વધારે જ એડ કરવાનું, જેથી પેટીસ એકદમ સરસ ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે સરસ ભેગું થઈ ગયું છે. હવે તેમાં આ સ્ટફિંગને આપણે નાના બોલ વાળી લઈશું. તો આ રીતે બોલ આપણે બધા જ વાળી લેવાના સ્ટફિંગમાંથી. હવે તેલવાળો હાથ કરી લેવાનો અને જે લોટ બાંધ્યો હતો ને તેમાંથી લુવો લેવાનો. સ્ટફિંગ કરતાં થોડો મોટો લુવો લઈશું અને લુવાને હાથમાં આ રીતે ગોળ કરી લેવાનો અને તેને પૂરી જેવો બનાવી લઈશું. તો બધી બાજુ એક સરખી થાય તે રીતે જ આપણે આ લોટને પૂરી જેવું બનાવી લેવાનું. તો આ રીતે તૈયાર થઈ જાય એટલે તેમાં આપણે સ્ટફિંગનો બોલ એડ કરી દેવાનો, મૂકી દેવાનો અને તેને બધી બાજુથી આ રીતે ભેગા કરતા જવાનો.
અને ઉપરથી સરસ સીલ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ આસાનીથી વળી જાય છે ને. તો સીલ કર્યા પછી હાથની મદદથી ગોળ કરી લેવાનું. તો આ રીતે સરસ પેટીસ બનીને તૈયાર થઈ જશે. તો હવે તેને આપણે આરા લોટથી કોટ કરી લઈશું, જેથી આપણી પેટીસ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આ રીતે ગોળ સરસ કરી લેવાનું અને હાથની મદદથી આ રીતે ગોળ કરી લઈશું, જેથી વધારાનો આરા લોટ હોય તે નીકળી જાય. તો એ રીતે આપણે બધી જ પેટીસ વાળી લેવાની. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધી જ પેટીસ વળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ પેટીસને શેકી લઈશું. તો ગેસની આંચ ચાલુ કરી અપ્પે પેનને ગરમ થવા મૂકી દેવાનું. પેન ગરમ થાય એટલે તેમાં એક એક ટીપું તેલ બધા બાઉલમાં મૂકી દેવાનું. હવે તેમાં પેટીસ ગોઠવી લઈશું. તો ગેસની આંચ મીડિયમ કરી દેવાની. હવે તેના ઉપર પાછું ફરીથી આપણે એક એક ટીપું તેલ એડ કરી લઈશું. તો અહીંયા 2 ચમચી તેલમાં જ આપણી પેટીસ બનીને રેડી થઈ જશે. અડધી મિનિટ જેવું થાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લેવાની અને બધી બાજુ પેટીસ શેકાઈ જાય એ રીતે આપણે તેને ફેરવીને શેકી લેવાની. તો જે બાજુ તમને કાચી લાગે તે બાજુમાં ફરી પાછું ફેરવી લેવાનું અને શેકતા જવાનું. તો લગભગ 3-4 મિનિટમાં બધી જ પેટીસ અહીંયા શેકાઈ જશે. તો આ પેટીસને ગરમ ગરમ જ સર્વ કરવાની, તો ખાવાની ખૂબ જ મજા આવશે. ત્યાર પછી બીજી પેટીસને પણ આપણે તે રીતે શેકી લઈશું. તો તૈયાર છે એકદમ ઓછા તેલમાં એવી ફરાળી પેટીસ, અને એકદમ ટેસ્ટી આ ફરાળી પેટીસ બનીને તૈયાર થઈ જાય છે. તો આ પેટીસને આપણે ફરાળી ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.